ઉમરેઠ ખાતે પણ એક પ્રકારનો માહોલ છે। ગૌરવ અમારી સાથે જોડાયેલા છે। ગૌરવ, ઉમરેઠ ની અંદર ગઠબંધન અને તેનાથી નારાજગી, ટિકિટ ની વાચણીને લઈને કકળાટ। ગૌરવ, जुई सीधा दृश्य में तो कि वटवा विधानसभा में बरवंशी गढ़वी ने उम्मीदवार विरोध है। तब जी सको कि वटवा कार्यक्रमों से कही रहा है कि स्थानिक ने टिकट आपने तरी सा सीधा दृश्य के बरवंशी गढ़वी के जमनों फोटो मारी विरोध व्यक्त कर बरवंशी गढ़वी कांग्रेस अमदावाद जिला कांग्रेस प्रमुख है। तमाम फोटो ने सरगामी विरोध प्रदर्शन थी रही है। नचिकेत मुखी अपनी जोड़ा है। नचिकेत साथ बात करूँ। नचिकेत, शानो विरोध? वटवा विधानसभा में जो आयाती उम्मीदवार आप विरोध है कम के स्थानिक उम्मीदवार की जरूरत है। छेली त्रण टर्म थी वटवा अंदर कांग्रेस कार्यकर्ताओ कांग्रेस आगे वो मेहनत कर रहा है पार्टी जीताड़वा उम्मीदवार बहार आई लड़ी हारी भाई जता रहे हैं। एना लीधे वटवा अंदर कांग्रेस ने जो पायो आज जो अचमची गयो है तकलीफ पाया है। बीजू के जो टिकट वेचनी थी रही है, जो टिकट काव दाव थी रहा है। आज स्थानिक मजबूत घना नेताओं से कांग्रेस केम नहीं आपती आ क्वेश्चन तो स्थानिक उम्मीदवार आपो बदलो आयाती उम्मीदवार ने बदलो और स्थानिक ने आपो। स्थानिक उम्मीदवार की टिकट मळे तेनी मांगणी साथे वटवा विधानसभा कांग्रेस कार्यकरो कांग्रेस कार्यालय पहोंच्या छे अने जे नाम जाहिर थयुं छे बळवंत गढवी वटवा विधानसभा माटे के जेवो अमदावाद जिल्ला कांग्रेस प्रमुख छे तेमनो विरोध थई रह्यो छे। तेमनो फोटो सरगावीने विरोध प्रदर्शित कर्यो। तेमनुं स्पष्ट कहेवुं छे के घणा स्थानिक कार्यकरो हता के जेमने टिकट माटे दावेदारी करी हती, लॉबिंग करी हती, परंतु बळवंतसिंह गढवी के जेवो आयात उम्मीदवार छे तेमनो विरोध थयो छे। शा माटे विरोध अने केम? लोक अपना वस्तवा विधानसभा अंदर आ तीजु टर्म है जयरे आयाती उम्मीदवार आए बार उम्मीदवार आए शू कोई प्रबल दावेदार कांग्रेस पार्टी ने वटवा विधानसभा मलत नहीं वड़े चे, तो लोग टिकट आपता नहीं तो शू आ मिली भगत है? शू भारतीय जनता पार्टी जोड़े मिली भगत है? शू आ बधु कर ना पैसा थी वेचाय टिकट? शू आ बधु कर आ बधु कर अमरा कार्यकर्ताओं मनोबल जे तूटे छे पंदर पंदर वीस वीस तीस तीस वर्ष जूना जे कार्यकर्ताओ होय ए कार्यकर्ताओं मनोबल केटलू तूटे छे अने केटली लीड बीजेपी नी वधी जाय छे बहारना उम्मीदवार आवे त्यारे पछी एक ज वस्तु छे पार्टी विचारे हजी पण विचार करे नहीं तो आवनारा दिवसों में अमे लोको गंभीर परिणामों भोगवा पड़शे वटवा विधानसभा थी जो उम्मीदवार ना बदलाया तो। हाँ, जो उम्मीदवार ना बदलाया तो आवनारा दिवसोनी अंदर आज थी ज अमारे दरेक वोर्ड दरेक गामडाओनी अंदर बूथ वाइज आज आवी ज रीते बधी आवी ज रीते अमे लोको पुतलू दहन करशुं। तमे जोयुं के आ तो वटवा विधानसभाना कांग्रेसना कार्यकरो जेनो दावो छे के लांबा समयथी आयाती उम्मीदवार वटवा विधानसभामां आपवामां आवे छे जेना कारणे कांग्रेसने भारे नुकसान थई रह्युं छे तेनो दावो छे के जो आ वखते पण जे उम्मीदवार आप्या छे ते बदलाय नहीं तो आवुं नुकसान अलग अलग वोर्ड अने गामडामां थतुं रहेशे। जी बिल्कुल बिल्कुल गौरव, अपनी पास पण आवीए छे। तो मात्र टिकट नो ककळाट कांग्रेस पूरतो नथी रह्यो, आ भारतीय जनता पार्टी में पण आ तरफ ए रीते जोवा मळी रह्यो छे। सीधा जईशुं, आजका मारी साथे जोडाया छे कमलम थी। बीजेपी प्रदेश कार्यालय खाते होबाळो मची गयो छे अने सतत एक मांग करवामां आवी रही छे, बीकेबेन नहीं परंतु धवलसिंह झाला आ नाम साथेनी मांग। आजका मारी साथे जोडायेला छे। आजका आसपास घणा बधा कार्यकर्ताओ छे, शा माटे टिकट उम्मीदवार बदलवानी मांग करवामां आवी रही छे? चोक्कस ख्याति मात्र बायड सीटनी बात नहीं परंतु अहीं कमलम खाते पाटणना पण कार्यकरो मोटी संख्या में उमटी पड़ा है। अनेक सीटों पर विरोध है जे उम्मीदवार है तेने लई अने एक पछी एक कार्यकरो आवी रह्या छे। हवे पाटणना जे कार्यकरो छे ते पण मोटी संख्या में अहीं आवी गया छे अने ते लोको पण कही रह्या छे के जे आयाती उम्मीदवार छे मेहसाणाना जे राजुल देसाईने टिकट आपवानी वात चाली रही छे ते तेमने मान्य नथी। स्थानिक उम्मीदवारनी मांग साथे ते लोको अहीं आव्या छे, एमनी साथे सीधी वात करीशुं। शुं मांग? अमारी मांगणी एक ज छे के पाटण विधानसभा नी अंदर स्थानिक उम्मीदवार ने टिकट आपवानी मांगणी छे अने हाल जे संभावित उम्मीदवार छे राजलबेन देसाई, जो देसाई समीकरण बेसतुं होय तो रणछोड़भाई देसाई छे, जयश्रीबेन उपाध्यक्ष छे, बीजा बधा सीनियर कोंजीभाई देसाई छे, बीजा बधा घणा रबारी समाजना वर्षोथी जे भाजप पार्टी साथे वरेला छे अने ठाकोर समाजनी अंदर जो टिकीटनू समीकरण बेसतु हो तो ठाकुर मंगाजी पन्नाजीए मांगणी करेली छे अने अनेक ठाकुर समाज घणा वर्षोथी 1989-88 थी पण जोडायेला जूना कार्यकरो। अमारी मांगणी एवी छे
અને ઓબીસી પટેલ માંથી આવે તો કેશી પટેલ સાહેબ પણ માંગણી કરેલી છે. તો અમારે એક જ મોહનભાઈ પટેલ સ્થાનિક ઉમેદવારને જ અમારે ટિકિટ આપે. આપની માંગ પૂરી નહીં થાય તો કઈ રીતનો વિરોધ રહેશે? શું તમારી શું માંગ તો જે છે સ્થાનિક ઉમેદવારની તે પૂરી નહીં થાય તો કઈ રીતે વિરોધ રહેશે? અમે તો બીજેપીના કાર્યકર છીએ, અમે પાર્ટીની વિચારસાધા પાર્ટીની વિચારસરણી સાથે સંકળાયેલા માણસો છીએ. પણ અમારે જે લોક હાલ લોકોનો જે વિરોધ છે એની માગ લઈ અને અમે એ આવ્યા છીએ. તો સ્થાનિક ઉમેદવાર આવે અને ગમે તે જ્ઞાતિનો ઉમેદવાર આવે, જે સમીકરણ પાર્ટીને બેસતું હોય, પણ સ્થાનિક ઉમેદવાર આવશે તો અમે જે રિઝલ્ટ જોઈએ છે એ મેળવી શકીશું. એટલે અમારી એક પાર્ટીને નમ્ર વિનંતી છે, અમે જે લોકો છીએ પાર્ટીની વિચારધારાવાળા છીએ તો અમે અહીંયા પાર્ટી પાસે પાર્ટીના કાર્યકર તરીકે માંગણી કરીએ છીએ. રજૂઆત સાથે આવ્યા છો, રજૂઆત માનવામાં નહીં આવે તો અસર કેટલી થશે સીટ ઉપર? અમે જે રજૂઆત કરવા માટે આવ્યા છીએ એ રજૂઆતની અંદર જો પાટણ સીટમાં ન્યાય નહીં આપવામાં આવે તો એની અસર સીધી ચાણસમાં વિધાનસભા ક્ષેત્રમાં થશે. અમારા ઉમેદવાર દિલીપજી સારા છે, પરંતુ અમારા પાડોશી ધારાસભ્ય રણછોડભાઈ દેસીએ ચાણસમાં વિધાનસભામાં 52 કરોડની યોજના સુજલામ સુફલામની મંજૂર કરાવી અને પાડોશી ધર્મ પૂરો પાડ્યો છે. તો રણછોડભાઈને અન્યાય થશે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ખેડૂતો જે અનામત આંદોલન વખતે એક સીટ જીતાઈ હતી એ ચાણસમાં વિધાનસભા સીટ પણ હારી જાય તો નવાઈ નહીં. ખ્યાતિ, તમે જોયું કે અહીંયા બાયડ, પાટણ અને ચાણસમા સીટના પણ ઉમેદવારો કાર્યકરો છે અહીંયા પહોંચ્યા છે. વિરોધ એ રીતનો છે કે બાયડમાં ધવલસિંહને ટિકિટ આપવામાં આવે, જ્યારે પાટણમાં સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવે. રાજલબેન દેસાઈનું જે નામ ચાલી રહ્યું છે તેને લઈને વિરોધ છે, સ્થાનિક વ્યક્તિને ઉમેદવારી તરીકે ટિકિટ આપવામાં આવે, જ્યારે ચાણસમાના જે કાર્યકરો છે એ પાટણના સમર્થનમાં આવ્યા છે. જો પાટણમાં ઉમેદવાર બદલવામાં નહીં આવે તો ચાણસમાની સીટ ઉપર પણ તેની અસર જોવા મળશે તેવી રજૂઆત તે લોકો અહીંયા કરવા આવ્યા છે. ખ્યાતિ, બિલકુલ બિલકુલ આશકા, જોડાયેલા રહેજો, ગૌરવ પાસે જઈશું. કારણ કે એક તરફ એક માત્ર બેઠક નહીં, અલગ અલગ બેઠકોને લઈને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. ગૌરવ, એક બાદ એક અહીંયા ઉમરેઠ, વટવા જે રીતે વિરોધ છે, આયાથી ઉમેદવાર ન જોઈએ નહીં તો તેની સીધી અસર જોવા મળશે આ ચીમકી કાર્યકર્તાઓની. ગૌરવ, કાર્યકરોમાં વિરોધ થઈ રહ્યો છે, તો બીજી તરફ આ જે વટવા વિધાનસભામાં જે લોકલ ઉમેદવારની જગ્યાએ આયાત ઉમેદવાર આપવામાં આવ્યું છે એનો પણ વિરોધ થઈ રહ્યો છે. એટલે કે કોંગ્રેસ કાર્યાલયની સ્થિતિ એ છે કે અત્યારે ચારે બાજુ જે જ્યાં બેઠકો છે ત્યાંથી વિરોધ થઈ રહ્યો છે. કોઈકનું કહેવું છે કે આયાત ઉમેદવાર ના હોવો જોઈએ, તો કોઈક બેઠકના કાર્યકરોને એવું કહેવું છે કે ગઠબંધન ના હોવું જોઈએ. કારણ કે કોંગ્રેસ એ સ્થિતિમાં છે કે જ્યાં એક સાથે ત્યાં તેર તૂટેની સ્થિતિ સર્જાઈ રહી છે. એનસીપી સાથે ગઠબંધન જોઈતું નથી. ઉપરાંત વટવામાં જે ઉમેદવાર જાહેર કર્યો છે તેનો પણ વિરોધ થઈ રહ્યો છે. એટલે ક્યાંક કહી શકાય કે ટિકિટો જાહેર થઈ પહેલી તબક્કાની અને બીજી યાદી ત્યાં સુધી કોઈ પણ પ્રકારની કછવાડ કે કકડાટ કોંગ્રેસમાં જોવા મળ્યો ન હતો. પરંતુ હાલની જે સ્થિતિ એ છે કે જે એક બાદ એક બીજા તબક્કાની બેઠકના ઉમેદવાર જાહેર થઈ રહ્યા છે તેને પગલે કોંગ્રેસમાં કકડાટ વધ્યો છે. ઉમરેઠના કાર્યકરો રાજીવ ગાંધી કાર્યાલય ખાતે પહોંચ્યા છે. તો સવારથી જ શાહનવાદના ટેકેદારોએ અહીંયા કોંગ્રેસમાં તોડફોડ કરી અને વટવા વિધાનસભાના જે કોંગ્રેસના કાર્યકરો છે તે પણ લાંબા સમયથી કોંગ્રેસ કાર્યાલય બેઠા છે અને પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ગૌરવ, કોંગ્રેસમાં તો એક સાંધો ત્યાં તેર તૂટ્યા, પરિસ્થિતિ વચ્ચે હવે તો મુશ્કેલી વધતી જતી જોવા મળી રહી છે. ચોક્કસ એવું કહી શકાય, કારણ કે સતત આવું થતું આવ્યું છે. જ્યારે કોંગ્રેસની પ્રથમ તબક્કાની યાદી જાહેર થતી હોય છે તેમાં બધું સમૂહસૂત્રો પાર પડતું હોય છે અને આ વખતે પણ જોયું કે જે પ્રથમ તબક્કાની યાદી હતી તેમાં સિટિંગ ધારાસભ્ય ઉપરાંત બીજા લોકોને ટિકિટ આપવામાં આવી તેમાં નારાજગી હતી, પરંતુ તે જિલ્લા સ્તર પૂરતી સીમિત હતી. પરંતુ હવે જેમ વધુ ઉમેદવારો જાહેર થતા જાય છે તેમ તેમ તેમની નારાજગીનો સૂર છે તે પણ ઊંચો થતો જાય છે. લોકો કોંગ્રેસ કાર્યાલય સુધી પહોંચવા માંડ્યા છે અને અહીંયા આવીને પોતાની રજૂઆત કરે છે. ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્રવિજયસિંહ ગોહિલ અને બિમલભાઈ શાહ કે જેઓ કોંગ્રેસના નેતા છે તેઓ નારાજ કાર્યકરોને સાંભળે છે અને તેમની જે વાત છે તે હાઈકમાન્ડ સુધી પહોંચવાની રજૂઆત કરે છે. પરંતુ સ્થિતિ એ છે કે કોંગ્રેસમાં જે ઉમેદવાર જાહેર થયા છે અથવા તો જેની સાથે ગઠબંધન થયું છે તેમાં ક્યાંક કાર્યકરોને વિશ્વાસમાં ના લીધા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી બિલકુલ, આભાર આપ બંનેનો.